Pakainya boleh kan buat langsung. Lalu, lalu. Kan ya apa B gitu kalau nanti buka tak selama ya B gitu kalau apa aja eh trija nombor ni di tak pernah sikwani je ke trija itu nama je bagi darne multi kul rakam ni ganatri ભાગીદાર ને મળતી કુલ રકમ ની ગણતરી રીત નંબર 3 ભાગીદાર ને મળતી કુલ રકમ ની ગણતરી ટેક્સ્ટબુક ની અંદર પેજ નંબર 30 ઉપર દાખલો છે બીજા નંબર નો સાવ છે કદાચ ટેક્સ્ટબુક ના હોય કદાચ ટેક્સ્ટબુક ના હોય તો બોર્ડ ઉપર લખેલું છે અમૃતા અને દિવ્યા ભાગીદારો છે તેઓની મૂડીનું પ્રમાણ 3:2 છે અમૃતાને તેનું કમિશન બાદ કર્યા પછીના ચોખા નફા પર 8% કમિશન આપવાનું છે જો વર્ષના અંતે પેઢીનો નફો 96,876 હોય તો અમૃતાને કુલ કેટલી રકમ મળશે હમણાં જે છેલ્લે માર્ચની પરીક્ષા હતી માર્ચ 2020માં એમાં આ દાખલો 3 માર્કમાં આવેલો છે હવે પ્રશ્નને સમજી પ્રશ્નને સમજો તો બે ભાગીદાર છે અમૃતા અને દિવ્યા એ બે ભાગીદારો છે એમાંથી આપણને અમૃતાને કેટલી રકમ મળશે એ પ્રશ્ન પૂછેલો છે હવે અમૃતા ભાગીદાર છે એટલે એને બે વસ્તુ મળે છે એક કમિશન મળે અને બીજું એને નફો મળે પહેલે યાદ રાખો કમિશન આપવા અને પછી નફો આપવાનો હવે અહીંયા કમિશન જ્યારે આપવાનું છે ત્યારે વાક્યમાં કમિશન શબ્દ એક વાર છે કે બે વાર એ ખાસ જોવું કમિશન શબ્દ એક વાર છે કે બે વાર એ ખાસ જોવું હવે અહીંયા જો બે વાર કમિશન આપેલું છે તો પહેલે પેઢીના નફામાંથી કમિશન આપણે નક્કી જે ટકાવારી આપી હોય એ કમિશન આપી દેવા હવે કમિશન આપવા માટે એ કમિશન આપવા માટેનું સૂત્ર છે ફરી પાછું યાદ રાખો બે વાર કમિશન શબ્દ આપેલો છે બે વાર કમિશન શબ્દ આપેલો છે તો સૌથી પહેલે કમિશન ગણવાનું એના માટેનું સૂત્ર યાદ રાખો ચોખો નફો ગુણ્યા કમિશનનો દર છેદમાં 100 કમિશનનો દર હવે નફાની રકમ તો દાખલામાં આપી જ છે 96,876 કમિશનનો દર 8% આપ્યો છે છેદમાં 100 8 નીચે 96,876 ગુણ્યા 8^108 કરો એટલે 7176 રૂપિયા કમિશન મળે આ રાઈટ એટલા માટે કહ્યું છે બોર્ડની અંદર 3 માર્કનો દાખલો હોય
ત્યારે આઈન સુધીનો સ્ટેપનો એક માર્ક છે ત્રણ માર્ક એના તમને ત્રણ ચિહ્ન દેખાશે 1 2 અને 3 જેટલા રાઈટ રાઈટ બીટ એક માર્ક પેલું રાઈટ છે બીજું રાઈટ છે અને ત્રીજું રાઈટ તો પેલે આ રીતે કમિશન આપણે આપી દેવા બીજી વખત હવે ગણતરી કરવાની છે તો એને નફો કેટલો મળે છે એની ગણતરી કરવાની છે હવે અહીંયા જે નફો તમને આપ્યો છે પેઢીનો કુલ નફો હોય ભાગીદારો વચ્ચે હંમેશા કયો નફો વેચવાનો વેચણી પાત્ર વેચણી પાત્ર એટલે શું કે પેઢીની કુલ આવકમાંથી પેઢીનો ખર્ચ બધો બાદ કરી દે એને કહેવાય વેચણી પાત્ર નફો તો આવા ટૂંકા દાખલાની અંદર ખર્ચમાં બીજું કાંઈ ના આવ્યું દાખલામાં માત્ર કમિશન જ આપણો ખર્ચ છે સમજી લેવાનું છે બીજું સ્ટેપ વેચણી પાત્ર નફો એટલે ભાગીદારોને કયો નફો મળશે તો પેઢીનો કુલ નફો એમાંથી પેઢી જે કમિશનનો ખર્ચ કરે છે એ બાદ કરી નાખો એટલે વેચણી પાત્ર નફો મળી જશે એટલે આ રીતે પેલે વેચણી પાત્ર નફો કુલ નફો માઇનસ કમિશન તો 96816 માઇનસ 71 76 એટલે 89700 ભાગીદારો વચ્ચે વેચવા હવે આ 89700 આવ્યા એ અમૃતાના પણ આવ્યા અને દિવ્યાના પણ આવ્યા હવે આપણે ટૂંકો દાખલો છે એટલે જે પ્રશ્ન પૂછ્યો એ જ ડાયરેક્ટ આન્સર તો આપણને પ્રશ્ન શું પૂછ્યો અમૃતાને કેટલી રકમ મળે તો અમૃતાને એક ગા કમિશન આપવામાં આવે છે બીજું હવે નફાની રકમ તો હવે 89700 માંથી બેને કઈ રીતે મળશે 89700 માંથી બેને કઈ રીતે મળશે હવે અહીંયા ઉતાવળ બહુ થઈ જાય છે પરીક્ષામાં તરત જ 3-2 મુજબ વેચવાનું આપણે ચાલુ કરી દઈએ એવું નથી જો બરોબર રકમ વાંચવાની છે કાલે તમને કીધું હતું પરીક્ષામાં શાંતિથી પેપર વાંચશો તો 5 માર્ક વધી જશે હવે અહીંયા 3-2 પ્રમાણ આપ્યું છે કે બરોબર વાંચો તો મૂડીનું પ્રમાણ છે નફાનું પ્રમાણ એવો શબ્દ નથી અહીંયા શબ્દમાં મૂડીનું પ્રમાણ આપ્યું છે નફાનું પ્રમાણ નથી બરોબર વાંચો હવે મૂડીનું પ્રમાણ આપ્યું છે એટલે મૂડી મુજબ ક્યાંય નફો વેચવાની તમને દાખલામાં સૂચના નથી આપી એટલે નફાની કોઈ સૂચના ના હોય એટલે સમજી લેવાનું સરખે હિસ્સે વેચાશે એટલે બે ભાગીદાર છે એટલે 89700 ભાગ્યા 2 એટલે 44750 બે ભાગીદારો તો 2 વડે ભાગાકાર કરવાનો 3 ભાગીદારો તો 3 વડે ભાગાકાર કરવાનો એ પાછું યાદ રાખવાનું 2 ને પકડી નથી લેવાના ભાગીદાર 2 છે એટલે 2 વચ્ચે વેચાય છે એટલે 2 માની લો 3 ભાગીદારો તો અહીંયા આપણે 3 કરે છે એટલે 2 છે એટલે 2 ને 44750 માં હવે અમૃતાને આ બીજું સ્ટેપ કરો એટલે બીજો માર્ક હવે ત્રીજો મુદ્દો અમૃતાને મળતી કુલ રકમ તો કમિશન વત્તા વેચણી પાત્ર નફો તો કમિશનની રકમ 71 76 અને નફાની રકમ એને મળી છે 44750 એટલે અમૃતાને મળતી રકમ 52 026 ફરી પાછી એક વખત સમજી લઈ આખી વિગત કુલ નફાની રકમ તમને આપી છે સમજો બરોબર ધ્યાન દો આગળ દાખલામાં જાશું એટલે કુલ નફાની રકમ નહીં આપે કોઈ એક ભાગીદારના નફાની રકમ આપશે ત્રીજો દાખલો એવો જ છે એટલે અહીંયા શબ્દ બરોબર સમજવાનો આખી પેઢીની નફાની રકમ છે કે કોઈ ભાગીદારની નફાની રકમ છે અહીંયા પેઢીનો નફો એવો શબ્દ તમને આપેલો છે ત્રીજા દાખલા ઉપર જો ધ્યાન દેશો તો એવું હશે અભિજીતના ભાગે તો ત્યાં ભાગીદારનો નફો આવ્યો
તો આખો પાછો દાખલો થોડો અલગ રીતે ગણવાનો હશે એટલે બરોબર વાંચવાનું હવે અહીંયા પેટીનો નફો આપ્યો છે પેટીનો નફો આપ્યો છે તો સૌથી પહેલે પેટીનો નફો આપ્યો છે અને કમિશનનો દર આપ્યો છે હવે બે વાર કમિશન શબ્દ આપે એટલે પહેલે કમિશન માટે આ સૂત્ર યાદ રાખો ચોખ્ખો નફો ગુણ્યા કમિશનનો દર છેદમાં 100 + કમિશનનો દર તો નફાની રકમ જો 96876 આવી કમિશનનો દર 8 છેદમાં 100 + 8 એટલે 96876 ગુણ્યા 8 છેદમાં 108 એટલે 71.76 કમિશનની રકમ આવેલી છે હવે ભાગીદારને અમૃતાને કેટલી રકમ મળે તો યાદ રાખો બે રકમ મળે એક કમિશન મળે બીજું નફો મળે હવે નફો કયો મળે જે ભાગીદારો વચ્ચે ડિવાઇડ કરવાનો હોય તે તો ભાગીદારો વચ્ચે કયો નફો ડિવાઇડ કરવાનો કુલ રકમમાંથી પેઢી પોતાનું કમિશન જે ખર્ચ છે એ બાદ કરી દીએ કે ભાગીદારો વચ્ચે વેચાય એ વેચણી પાત્ર નફો તો બીજું સૂત્ર તમારે યાદ રાખવાનું વેચણી પાત્ર નફો બરોબર કુલ નફો માઇનસ કમિશન એટલે 96816 માઇનસ 71.76 એટલે 89700 હવે આ પેટીના નફામાંથી જેટલા ભાગીદાર હોય એ બધાના ભાગ પડે હવે ભાગ પાડવામાં ઉતાવળ કર્યા વિના પ્રમાણ જોઈને સીધા ભાગ પાડવાનું ચાલુ કરવાનું નથી અહીંયા બરોબર ચોરસ કરેલું છે જો મૂડીનું પ્રમાણ તમને આપ્યું છે નફા નુકસાનનું પ્રમાણ નથી આપ્યું અને આખા દાખલામાં ક્યાંય સૂચના છે નહીં કે મૂડીના પ્રમાણ મુજબ નફો કે નુકસાન વેચે છે એટલે નફા માટેની કોઈ સૂચના જ નથી તો સૂચના ના હોય તો સરખે હશે એટલે બે ભાગીદાર હોય તો બે વડે ભાગાકાર કરી દેવાનો ત્રણ ભાગીદાર હોય તો ત્રણ વડે કરી દેવાનો તો અમૃતાને મળતો નફો 89700 ભાગ્યા 2 એટલે 44850 બે ભાગીદાર છે એટલા માટે બે કર્યા ત્રણ ભાગીદાર હોય તો ત્રણ એટલે 44750 નફો મળે છે હવે કુલ અમૃતાને કેટલી રકમ મળે તો કમિશનની રકમ વત્તા નફાની રકમ તો કમિશનની રકમ 71.76 વત્તા નફાની રકમ 44750 એટલે 52026 ફરી પાછું માર્ચ 20માં પૂછાયેલો દાખલો છે છેલ્લા પેપરમાં 3 માર્કમાં 3 માર્ક કઈ રીતે તમને મળે આ પહેલું જે રાઈટ કર્યું છે એનો 1 માર્ક હોય બીજું જે રાઈટ છે 44750 બીજું સ્ટેપ એટલે 2 માર્ક અને ત્રીજું સ્ટેપ આગળ એટલે 3 માર્ક મળી જશે મૂડીનું પ્રમાણ આપ્યું છે મૂડીના પ્રમાણ મુજબ નફો વેચવાની સૂચના નથી એટલે સરખેલી છે જો અહીંયા મૂડીને બદલે નફા નુકસાનનું પ્રમાણ આપે તો અહીંયા ગણતરી પ્રમાણ મુજબ કરવી પડે પણ આટલું પહેલે ક્લિયર કરી લ્યો પછી આપણે એ રીતના પણ જરા જોઈ લઈશું બરાબર છે હવે એક વખત શાંતિથી લખી લો જરા દાખલો 2 મિનિટ
2000 હવે બીજો દાખલો આપણે લઈએ થોડા ફેરફાર સાથે. હવે માની લો કે મૂડીની બદલે નફાનું પ્રમાણ આવ્યું. મૂડીની બદલે નફાનું પ્રમાણ જો અમૃતા અને દિવ્યા ભાગીદારો છે તેઓની તેઓનું નફાનું પ્રમાણ 3:2 છે. અમૃતાને તેનું કમિશન બાદ કર્યા પછીના ચોખા નફા પર 10% કમિશન આપવાનું છે. જો પેઢીનો નફો 66,000 હોય તો અમૃતાને કુલ કેટલી રકમ મળશે? બે વાર કમિશન શબ્દ છે એટલે સૂત્ર તો આને આ છે. ચોખ્ખો નફો ગુણ્યા કમિશનનો દર છેદમાં 100 વત્તા કમિશનનો દર. હવે આપણો ચોખ્ખો નફો જો તો 66,000 છે. દસ છેદમાં 100 વત્તા 10 તો 66,000 ગુણ્યા 10 છેદમાં 110 તો 6,000 રૂપિયા તમને કમિશન મળશે. ચોખ્ખો નફો 66,000 કમિશનનો દર 10 છેદમાં 10 અને 100 એનો સરવાળો તો 66,000 ગુણ્યા 10 છેદમાં 110 કરો એટલે 6,000 રૂપિયા કમિશન. હવે બીજું સ્ટેપ, વેચણી પાત્ર નફો બરોબર કુલ નફો માઇનસ કમિશન. તો કુલ નફો આપણને આપ્યો છે 66,000 માઇનસ કમિશન કરી 6,000 એટલે વેચણી પાત્ર નફો આવે 60,000. હવે આપણો પ્રશ્ન છે કે અમૃતાને કેટલી રકમ મળે? તો ભાગીદારને હંમેશા કેટલી રકમ મળે? 2. એક કમિશન મળે, બીજું વેચણી પાત્ર નફો મળે. તો આ કમિશન તો આપણે મળી ગયું. હવે વેચણી પાત્ર નફો. હવે જો આગલા દાખલામાં મૂડીનું પ્રમાણ અને આખા દાખલામાં ક્યાંય નફો નુકસાન કેમ વેચવાના એની સૂચના નથી, એટલે આપણે જે કંઈ નફો આવ્યો હતો એના બે ભાગ આપણે કરી દીધા હતા. હવે તમે જોવો તો આપણે અહીંયા મૂડીનું પ્રમાણ નથી આપ્યું, ક્લિયર નફાનું પ્રમાણ આપ્યું છે. તો નફો તમારે ડિવાઈડ કરવાનો. કઈ રીતે? આ નફો ભાગીદારો વચ્ચે જે વેચાય તે, તો એ નફો છે 60,000 ગુણ્યા
હવે અહીંયા તમને નફાનું પ્રમાણ આપ્યું છે એટલે હવે ઓની જેમ ભાગાકાર નથી કરી દેવાનો બે વડે હવે આપણે અમૃતાને કમિશન આપ્યું તો અમૃતાનું પ્રમાણ કેટલું છે 3 પેલું નામ પેલું પ્રમાણ અમૃતા પેલું નામ પેલું પ્રમાણ તો 60000 ગુણ્યા 3 છેદમાં 5 એટલે 36000 રૂપિયા એને નફો મળશે અમૃતાને મળતો નફો 36000 હવે ત્રીજું સ્ટેપ કુલ મળતી રકમ કમિશન વત્તા વેચણી પાત્ર નફો તો કમિશનની રકમ 6000 વત્તા 36000 બરોબર 42000 આગલા દાખલામાં મૂડીનું પ્રમાણ હતું નફાનું પ્રમાણ નહોતું એટલે અહીંયા બીજા સ્ટેપમાં જે વેચણી પાત્ર નફાની રકમ હતી એનો ભાગીદારની સંખ્યા વડે ભાગાકાર કરવો આ દાખલામાં નફાનું પ્રમાણ આપ્યું છે એટલે નામ મુજબ 60000 ગુણ્યા 3 પંચમાંશ કરવા પડ્યા એટલે 36000 આવ્યા આ સ્ટેપ એવું છે જ્યાં તમારે ધ્યાન રાખવાનું છે પેલું ને ત્રીજું સ્ટેપ કોમન અહીંયા શું ધ્યાન રાખવાનું નફાનું પ્રમાણ આપ્યું હોય તો એ રીતે વેચવાના ના આપ્યું હોય તો સરખે હિસ્સે જેટલી નફાની રકમ વેચણી પાત્રની મળે એને ભાગીદારોની સંખ્યા વડે ભાગાકાર કરી દેવાનો જો નફાનું પ્રમાણ ના હોય તો અને આ દાખલામાં નફાનું પ્રમાણ આપ્યું છે તો એના ક્રમ મુજબ પ્રમાણ 3 થાય છે અને 3 લખ્યા છેદમાં 3 ને 2 નો ટોટલ એટલે 5 મૂકી દીધા એટલે 36000 નફો હવે ત્રીજા સ્ટેપમાં તો કમિશનની જગ્યાએ કમિશન મૂકી દો નફાની જગ્યાએ નફો મૂકી દો એટલે 6 + 36 બરાબર 42000 બરાબર છે ક્લિયર મુદ્દો ખ્યાલ આવી ગયો હોય ઓકે નું બટન દબાવી દેજો ઓકે સબસ્ક્રાઇબ જે કંઈ કોમેન્ટ બરાબર છે હા એટલે મને ખ્યાલ આવે કોમેન્ટ્સ બોક્સ ચાલુ છે એની અંદર કોમેન્ટ મૂકી દેજો બરાબર છે હા એરર હતી એ સોલ્વ થઈ ગઈ છે એટલે કંઈ પણ કોમેન્ટ હોય તો મોકલી દેજો કદાચ આની પહેલા અડધી કલાક તમે ટ્રાય કરી દીધું તો ના થયું એ ટેકનિકલ એરર સોલ્વ થઈ ગઈ છે એટલે કોમેન્ટ હોય તો કોમેન્ટ મૂકી દેજો ઓકે જે પણ તમને યોગ્ય લાગે તે ક્લિયર થઈ ગયા બે મુદ્દામાં કયા શબ્દ ઉપર ધ્યાન દેવાનું છે મૂડીનું પ્રમાણ છે કે નફાનું પ્રમાણ બરાબર અને બે વાર કમિશન શબ્દ જોવાનો એટલે આ સૂત્રથી કામ તમારે કરી બરાબર છે બાકી હોય 2 મિનિટ લખી લો રચું કરના
ત્યાર પછી એક રકમ લખી લ્યો રકમ x y z એક પેઢીના ભાગીદારો છે તેઓની મૂડીનું પ્રમાણ 3:2:1 છે x ને તેનું કમિશન આપ્યા બાદ વધતા ચોખા નફાના 10% કમિશન આપવાનું છે વર્ષના અંતે પેઢીનો નફો 82,500 હોય તો x ને મળતી રકમ શોધો રકમ પેઢે લખી લ્યો નફાની રકમ તમને આપી છે 82,500 10% કમિશન શબ્દ આપેલો છે એકવાર બે હવે તમને મૂડીનું પ્રમાણ આપેલું છે ફરી પાછું મૂડી અથવા નફાનું પ્રમાણ એ સતત જોવાનું છે હવે અહીંયા પહેલું સ્ટેપ તો કમિશન એ જ કાઉન્ટ કરવાનું છે ગમે તે દાખલો તો કમિશન બરોબર ચોખ્ખો નફો ગુણ્યા કમિશનનો દર છેદમાં 100 કમિશનનો દર હવે ચોખ્ખો નફો જો અહીંયા 82,500 તમને આપેલો છે 82,500 ગુણ્યા કમિશનનો દર 10/100/10 તો 82,500 ગુણ્યા 10/110 એની ગણતરી કરશું એટલે 7,500 રૂપિયા કમિશનનો જવાબ આવશે
બીજું સ્ટેપ વેચની પાત્ર નફો બરોબર કુલ નફો માઈનસ કમિશન. તો હવે કુલ નફાની રકમ જો આપણી પાસે 82500 આપેલી છે, એમાં એમાંથી 7500 બાદ કરીએ એટલે 75000 આવશે. હવે જે ધ્યાનમાં લેવા જે ઉચ્ચ મુદ્દો એ ત્રીજા સ્ટેપમાં ધ્યાનમાં લેવાનો છે, મૂડીનું પ્રમાણ 3-2-1 આવ્યું છે. મૂડી મુજબ નફો વેચે છે એની કોઈ સૂચના નથી. પહેલો દાખલો ગણ્યો એ આવો જ ગણ્યો હતો મૂડીનું પ્રમાણ. પછી બીજો બનાવ્યો એમાં આપણે નફા નુકસાનનું પ્રમાણ, તો એમાં જો ગણતરી કરી બીજા દાખલામાં, અને પહેલા દાખલામાં નફા નુકસાનના પ્રમાણની સૂચના નથી એટલે બે ભાગીદાર હતા અમૃતા અને દિયા એટલે બે વડે ભાગાકાર. હવે અહીંયા તમે જોશો તો મૂડીનું પ્રમાણ આપ્યું છે, નફા નુકસાનનું પ્રમાણ નથી. નફા નુકસાનના પ્રમાણ માટે કોઈ સૂચના ના હોય તો ભાગીદારોની સંખ્યા મુજબ સરખેલી છે. તો હવે અહીંયા એક્સ ને મળતો નફો, હવે એક્સ ને કેટલા મળશે તો 75000 રૂપિયામાંથી હવે જેટલા ભાગીદાર હોય એટલા વડે ભાગાકાર. તો 3 છે તો 3 વડે ભાગાકાર 25000 રૂપિયા એક્સ ને મળશે. હવે ત્રીજો પ્રશ્ન, એક્સ ને મળતી રકમ તો ભાગીદાર હંમેશા કેટલી રકમ મળશે? પહેલું ને ત્રીજું સ્ટેપ ફિક્સ, બીજામાં ધ્યાન રાખવાનું છે. બીજું ખોટું પડશે ત્રીજું ખોટું જ પડશે. હવે કમિશન વત્તા વેચણી પાત્ર નફો, તો કમિશનની રકમ જો કેટલા રૂપિયા આવેલી છે 7500, નફાની રકમ કેટલી છે 25000. એક્સ ને પણ 25 મળે, વાય ને 25 મળે ને જેન ને 25 મળે. તો કમિશન 7500 વત્તા 25000 બરોબર 32500. આ રીતે ગણવા. દેખાય છે બોર્ડ ઉપર ક્લિયર? ઓકે લખી નાખો એટલે મને ખ્યાલ આવે. હવે કમિશનની ગણતરીની અંદર બે પ્રકારના દાખલા છે, જે આપણે હમણાં બીજો ગણ્યો અને ત્યાર પછી બે એક્સ્ટ્રા. એની અંદર શું હતું, પેઢીનો નફો તમને આપે છે, પેઢીનો નફો એવો શબ્દ આપેલો છે. હવે એના પછી ત્રીજા દાખલામાં આવો તો એમાં છેલ્લે સીધું ધ્યાન દો, પેલે તો અભિજીતના ભાગે નફો આવે છે. એમાં ભાગીદારને કેટલા મળે એ સીધું કહી દીધું છે, ભાગીદારને કેટલા મળે એ સીધું કીધું છે. ભાગીદારનો નફો આપ્યો છે
એના ઉપર થી કમિશન શોધવાનું છે જ્યારે આમાં શું હતું ટેડીનો કુલ નફો હતો અને કમિશન શોધવાનું છે એટલે આ રીત ની અંદર આપણે પેટા પ્રકાર પાડવો હોય તો પાડી શકીએ લખો તો લખી દેવાનું ભાગીદારના નફા ઉપરથી મેનેજરને કમિશન આ રીતે આપણે નામાં પૂરતો પેટામાં આપી શકીએ ભાગીદારના નફા ઉપરથી મેનેજરને કમિશન એ રીતે આપણે કહી શકીએ બીજા અને ત્રીજા નો ડિફરન્સ પાછો યાદ દેવડાવી દઉં બરોબર મોબાઈલ માં ધ્યાન ના હોય તો બીજો દાખલો હતો એની અંદર પેઢીના નફાની રકમ આવી હોય અને આપણે કમિશન શોધતા અહીંયા ભાગીદારના નફાની રકમ આવી છે ને આપણે કમિશન શોધીએ છીએ બરોબર છે એ ધ્યાનમાં રાખો હવે અહીંયા વિસ્મય અભિજીત અને કુનાલ 3:2:4 મુજબ નફો નુકસાન વેચી લેતા ભાગીદારો છે મેનેજરને તેનું કમિશન આપ્યા બાદ વધતા નફાના 10% કમિશન આપવાનું છે અભિજીતના ભાગે 30,000 નફો આવે છે મેનેજરના કમિશનની ગણતરી કરો ત્રણેયના નફા નુકસાનના પ્રમાણની રકમ તમને આપી 3:2:4 હવે પેઢીનો નફો નથી આપ્યો પણ એમાંથી બીજા નંબરનો ભાગીદાર જે અભિજીત છે એને 30,000 મળે છે એવી સૂચના આપી છે તો આ દાખલો ગણવાનું સ્ટેપ છે એ બદલી જશે આમાં શું કરવાનું કે તમારે એક ભાગીદારની રકમ ઉપરથી બીજા ભાગીદારની રકમ શોધી લેવાની બે ભાગીદાર હોય તો એકની આપી હોય તો એકની ના આપી શોધવાની ત્રણ નામ આપ્યા હોય આ દાખલાની જેમ તો એકની રકમ આપી તો બાકીના બે રહ્યા એની પહેલે નફાની રકમ શોધી લેવાની છે તો અહીંયા એક ભાગીદાર અભિજીત છે એનો નફો આપણને આપ્યો છે 30,000 હવે એનું પ્રમાણ કેટલું છે એ ક્રમ મુજબ જોઈ લેવાનું તો બરોબર વાંચો તો ઉપર ક્રમમાં બીજું નામ અભિજીતનું છે અને બીજું પ્રમાણ તમે જોઉં તો 2 છે તો 2 30,000 મળ્યા તો વિસ્મય પેલો ભાગીદાર છે એનું પ્રમાણ 3 કેટલા મળે અને છેલ્લો ભાગીદાર કુનાર એને 4 કેટલા મળે એ ગણતરી કરીને જોઈ લેવાનું આ દાખલામાં પેલું સ્ટેપ ના આવે આગલા દાખલા બીજું સ્ટેપ સીધું વેચની પાત્ર નફો ઓમાં આપણે સૂત્ર દ્વારા શોધતા કે કુલ નફો માઇનસ કમિશન એટલે વેચની પાત્ર નફો આવતો આમાં એક વેચની પાત્ર નફો ને એક ઉપરથી બાકીના પ્રમાણ મુજબ રકમ શોધી લેવાની તો પેલું સ્ટેપ આમ લખાય વિસ્મયને મળતો નફો હવે એને જે ગણતરી કરી એ કેના બેઝ ઉપર કરવાની જેનો જવાબ રકમ આપ્યો હોય એના આધારે તો આપણને અભિજીતનો જવાબ આપ્યો 30,000 અને એનું પ્રમાણ આપ્યું છે 2 તો પ્રમાણ 2 નફાની રકમ 30,000 આપણે વિસ્મય તો વિસ્મય પહેલું નામ છે તો પહેલા નામની પ્રમાણની વિગત જો તો 3 આપી તો 2 પ્રમાણે 30,000 તો 3 કેટલા 30,000 × 3/2 એટલે 45,000 રૂપિયા 20 મહિને મળશે અભિજીત એનો દાખલામાં જવાબ આપ્યો છે 30,000 એટલે એની કોઈ ગણતરી કરવાની ના હોય ત્યાર પછી કુનાર
એમાં સ્ટેપ આમ જ આ સ્ટેપ ઉપર જવાનું ખાલી અહીં બદલવું તો પ્રમાણ 2 નફાની રકમ 30,000 તો ખૂણા એનું પ્રમાણ જો નામ 3 પ્રમાણ 3 માં જો તો 4 4 કેટલા તો 30,000 ગુણ્યા 4 છેદમાં 2 એટલે 60,000 એક નું તો આઈ પૂછે બે નું આ રીતે શોધી લેવાનું હવે ત્રણે નો ટોટલ કરી નાખી એટલે પેઢીનો કુલ નફો કેટલો થયો વેચણી પાત્ર એ ખબર પડે હવે પેલું સ્ટેપ વેચણી પાત્ર નફો બરોબર હવે પેલા વ્યક્તિને 45,000 બીજાના રકમમાં 30,000 આપ્યા છે અને ત્રીજાને 60,000 મળ્યા ₹135,000 કુલ વેચણી પાત્ર નફો મળે છે જો કુલ નફો નથી મળતો વેચણી પાત્ર નફો મળે બરોબર સમજો હા વેચણી પાત્ર નફો એટલે ભાગીદારો વચ્ચે જે ડિવાઇડ થાય છે એને કહેવાય વેચણી પાત્ર નફો સમજાઈ ગયું ભાગીદારો વચ્ચે જે ડિવાઇડ થાય એ વેચણી પાત્ર નફો કુલ નફો એટલે શું અને વેચણી પાત્રનો તફાવત સમજી લો વેચણી પાત્ર નફો એટલે પેઢીની બચત છે એમ સમજી લેવાય દાખલા તરીકે આપણા ઘરની આવક મહિને ₹50,000 હોય અને આપણા ઘરની અંદર ₹30,000નો ખર્ચ થતો હોય તો આપણી બચત ₹20,000 કહેવાય તો કોઈ આપણને એમ પૂછે કે તમારી કુલ આવક કેટલી તો જવાબ ₹50,000 દેવાય અને કોઈ આપણને એમ પૂછે કે તમારી બચત કેટલી તો જવાબ ₹20,000 દેવાય તો પેઢીનો વેચણી પાત્ર નફો એટલે આપણે જેને બચત કહીએ તે ભાગીદારો વચ્ચે જે ડિવાઇડ થાય તે એટલે અહીંયા કુલ નફાનો જવાબ નથી મળતો વેચણી પાત્રનો જવાબ મળે ત્રણે ભાગીદારને એટલા મળે છે બરાબર હવે આપણો બીજો પ્રશ્ન છે કે મેનેજરને 10% લેખે કમિશન આપવાનું છે તો કમિશન કેટલું હવે જો સમજો હવે જ્યારે મેનેજરને કમિશન આપવાનું છે ત્યારે આપણે આગલી રીતમાં જે સૂત્ર લખતા હતા એ સૂત્રનો ઉપયોગ નથી કરવાનો સમજો આગલી રીતમાં શું હતું કુલ નફો આપતા આગલી રીતમાં શું હતું કુલ નફો આપતા હતા અહીંયા કુલ નફાની રીત નથી તમને દાખલામાં એક ભાગીદારનો નફો આપ્યો છે એના ઉપરથી આપણે આગળ વધીએ છીએ એટલે કમિશન માટે આગલા સૂત્રનો ઉપયોગ કરવાનો નથી આ સૂત્રનો ઉપયોગ કરવાનો છે વેચણી પાત્ર નફો ગુણ્યા કમિશનનો દર છેદમાં 100 તો કુલ વેચણી પાત્ર નફો કેટલો તો હમણાં આપણે જોયું પહેલા સ્ટેપમાં 135,000 ગુણ્યા કમિશનનો દર 10% અને છેદમાં 100 એટલે 13,500 કમિશન બીજા સ્ટેપની અંદર સૂત્ર બરોબર સમજો પહેલી રીતમાં કુલ નફો આપ્યો તો પેટીનો એના ઉપરથી આપણે કમિશન દેતા હતા એટલે કમિશન માટે આગળનું સૂત્ર હતું કમિશન બરોબર દર છેદમાં 100 વત્તા કમિશનનો દર
અહીંયા એવું નથી યાદ રાખજો ભાગીદારના નફા ઉપરથી આપણે આગળ વધીએ છીએ ઓમાં કુલ નફા ઉપરથી આગળ વધતા હતા ક્લિયર બધાય આગલા દાખલામાં શું હતું કુલ નફો આપ્યો તો એના ઉપરથી કમિશન દેવાનું આમાં એક ભાગીદારની નફાની રકમ આપી છે એના ઉપરથી આપણે કમિશન દેવાનું છે એટલે આ સૂત્ર વાપરવાનું છે મેનેજરને કમિશન શોધો હવે અહીંયા ખાલી એટલો જ પ્રશ્ન પૂછ્યો છે મેનેજરને કમિશન કેટલું મળે તો આ 13500 મેનેજરને કમિશન ક્લિયર હવે આ ત્રણ સ્ટેપ હવે માની લો કે આવા દાખલામાં એક પ્રશ્ન તમને આગળ પૂછી શકે ધારો કે તમને એમ પૂછે પેઢીનો કુલ નફો શોધો આ દાખલા નથી પૂછ્યું પણ શીખી લો સાથો સાથ કોઈ વાત પૂછે તો કામ આવે પેઢીનો કુલ નફો શોધો જો આવો પ્રશ્ન પૂછે તો પેઢીના કુલ નફાનું સૂત્ર આ રીતે પેઢીનો કુલ નફો બરોબર કમિશન વત્તા વેચની પાત્ર નફો પેઢીનો કુલ નફો બરોબર કમિશન વત્તા વેચની પાત્ર નફો હવે કમિશન કેટલું આવ્યું મેનેજરને 13500 વેચની પાત્ર નફો કેટલો આવ્યો 1,35,000 બે નો ટોટલ કરી નાખો એટલે 1,48,500 જો દાખલામાં પૂછ્યું હોય તો આ સ્ટેપ બતાવવાનું ના પૂછ્યું હોય તો કોઈ સવાલ નથી બરાબર છે ફરી પાછી વસ્તુ સમજો પેલી પદ્ધતિમાં જે આપણે શીખ્યા હતા આગલા ત્રણ દાખલા એની અંદર પેઢીનો કુલ નફો આપ્યો હતો દાખલામાં એટલે એની રીત અલગ છે આજે આપણે દાખલો ગણ્યો ત્રીજો એની અંદર ભાગીદારનો નફો આપણને આપ્યો છે એના ઉપરથી આપણે જવાબ શોધી બેના શબ્દ બરોબર સમજવાના બીજા દાખલામાં શું હતું અને પહેલાના ત્રણ દાખલામાં કુલ નફો આપતા અને કમિશન શોધતા આ રીતમાં શું આવ્યું છે એક ભાગીદારનો નફો આવ્યો છે એના ઉપરથી આપણે કમિશન શોધવાનું છે તો અહીંયા એક ભાગીદારની રકમ આપી એના ઉપરથી ત્રણેયની પહેલે શોધી લેવાની તો વિસ્મયનો જવાબ તમને આપ્યો સોરી અભિજીતનો જવાબ તમને આપ્યો છે 30,000 બીજા નંબરનો ભાગીદાર છે બીજા નંબરની રકમ છે તો બીજા નંબરના ભાગીદારની પ્રમાણની વિગત જોઉં તો 2 આપી એની રકમ જોઉં તો 30,000 આપી તો એના આધારે વિસ્મયને કેટલા મળે તો વિસ્મયને મળતો નફો
હવે અભિજીતના આધારે જેનો નફો આપ્યો એને આધાર બનાવીને આપણે આગળ વધવાનું તો બે પ્રમાણે 30000 તો 20 માં પહેલું નામ છે એની પ્રમાણની રકમ જોઉં તો 3 આવી તો 3 કેટલા એટલે 45000 એના પછી કૃણાલ ત્રીજા નંબરનો ભાગીદાર 4 પ્રમાણે આપ્યો તો આ બે ઉપર 2 30000 તો 4 કેટલા એટલે 60000 હવે કુલ વેચની પાત્ર નફો તો એમાં પહેલા ભાગીદારના આઈપા છે 45000 રૂપિયા બીજાના રકમમાં જે આઈપા છે 30000 અને ત્રીજા નંબરના ભાગીદારના 60000 એટલે ત્રણેયનો ટોટલ કે 35 પહેલા અને ત્રીજાના સોઈતા બીજાના આઈપા છે એકના પે બેના સોઈતા પછી ત્રણેયનો ટોટલ હવે જ્યારે મેનેજરને કમિશન આપીએ ત્યારે અહીંયા એક સૂત્ર વેચની પાત્ર નફો ગુણ્યા કમિશનનો દર છેદમાં 100 એટલે 135000 ગુણ્યા 10 છેદમાં 100 કર્યા એટલે આવ્યા 13500 અહીંયા ચોપડીની દ્રષ્ટિએ દાખલો પૂરો થયો માની લો કોઈ વખત તમને પૂછે ત્રીજું સ્ટેપ કે પેટીનો કુલ નફો કેટલો થાય તો આ સૂત્ર આપણને આવડવું જોઈએ પેઢીનો કુલ નફો બરોબર કમિશન વત્તા વેચણી પાત્ર નફો તો કમિશનની રકમ 13500 આવી છે અને વેચણી પાત્ર નફાની રકમ આપણને 135 મળેલી છે એટલે બેનો ટોટલ કરી નાખો 148500 બીજી રીતની અંદર આજે જે આપણે ત્રીજી રીત શીખા એના બે પેટા પેલા પેટા પ્રકારની અંદર શું હતું કુલ નફો આપ્યો એના ઉપરથી કમિશન જોઈતું હમણાં જે આ ત્રીજો દાખલો 20મી વારો ગણ્યો એની અંદર એક ભાગીદારની નફાની રકમ આપી એના ઉપરથી આપણે કમિશન શોધી બરાબર એટલે બેનો તફાવત આપણા મગજમાં આવી જાવો જોઈએ આ રીતમાં હજી એક રકમ લખી લો A, B, C.
એક જેમ બે જેમ ત્રણ મુજબ નફો વેચે છે. ભાગીદાર એ ને 5000 નો નફો મળે છે. મેનેજરને તેનું કમિશન આપ્યા બાદ વધતા નફાના 10% કમિશન આપવાનું છે. મેનેજરનું કમિશન, મેનેજરને કમિશન કેટલું મળે? કુલ નફો 70. ફરી પાછું જો અહીંયા ત્રણ ભાગીદાર આપ્યા છે, એમાંથી પેલા ભાગીદારનો નફો તમને આપ્યો છે. કુલ નફો નથી આપ્યો, એક ભાગીદારનો નફો આપ્યો. આ એક ઉપરથી બાકીના બે નો નફો શોધી લેવાનો. બેઝ કેને બનાવવાનો? જેનો જવાબ આપ્યો છે એને. અહીંયા જો નામ એ છે તો એ પેલું નામ છે અને પેલું પ્રમાણ, તો એક પ્રમાણે એને 5 મળે. તો ભાગીદાર બી ને બે પ્રમાણે કેટલા રૂપિયા મળે? ભાગીદાર સી ને 3 પ્રમાણે કેટલા રૂપિયા મળે એ આપણે શોધી લેવાનું. તો પેલું સ્ટેપ બી ને મળતો નફો. પ્રમાણ રકમ રૂપિયા. હવે બી બીજા નંબરનો ભાગીદાર છે, એને કેટલા મળે? પણ તમને કીધું એ જેનો જવાબ આપ્યો એને જ આધાર બનાવવાનો. તો એક પ્રમાણે 5000 મળે. તો હવે બીને બીજા નંબરનો ભાગીદાર છે, બીજું પ્રમાણ 2 કેટલા મળે? તો 5000 ગુણ્યા 2 કરી નાખી છેદમાં 1, એટલે એને 10000 રૂપિયા મળશે. હવે બી ઉપરથી સી ને આપણે, તો સી ને મળતો નફો આની જેમ જ પ્રમાણ 1, રકમ 5000. હવે સી ત્રીજું નામ છે, તો ત્રીજું પ્રમાણ કેટલું છે? 3. તો 3 એ કેટલા? તો 5000 ગુણ્યા 3 15000. હવે બી અને સી એની રકમ આપણે શોધી લીધી, એનો જવાબ આપી દીધો. હવે ત્રણેયનો સરવાળો કરી દેવાનો. કુલ વેચણી પાત્ર નફો એનો જવાબ આપણને 5000 આપ્યો છે. બી નો જવાબ 10000 અને સી નો 15000. કુલ આપણને પેઢીનો વેચણી પાત્ર નફો 30000 મળે. પેલું સ્ટેપ આ રીતે વેચણી પાત્ર નફો શોધી. આટલી વસ્તુ લખી લો. હવે કુલ નફાની રકમ આપણી પાસે આવી 30000. હવે બીજું સ્ટેપ મેનેજરને આપણે કમિશન આપવાનું છે. હવે કમિશન માટે આ પદ્ધતિમાં એક જ સૂત્ર, કમિશન બરોબર વેચણી પાત્ર નફો ગુણ્યા કમિશનનો દર છેદમાં 100. હવે વેચણી પાત્ર નફો હમણાં આપણે ઉપર શોધેલો છે 30000 રૂપિયા.
કમિશન નો દર 10% આપણે આપ્યો છે છેદ માં 100 એટલે 3000 રૂપિયા કમિશન જો કમિશન પૂછ્યું હોય તો અહીં આપણો દાખલો પૂરો થયો કમિશન પૂછ્યું હોય તો અહીં દાખલો પૂરો થયો પણ ધારો કે કુલ નફો પૂછે એક સ્ટેપ વધારે પૂછે તો આ સૂત્ર બનાવીને મૂકી દેવાનું કુલ નફો બરોબર વેચણી પાત્ર નફો વત્તા કમિશન હવે વેચણી પાત્ર નફો ઉપરના સ્ટેપમાં આપણે 30000 શોધેલા છે વત્તા 3000 કમિશન એટલે 30 વત્તા 3 એટલે 33000 રૂપિયા કુલ નફો બનશે ક્લિયર આ રીતે મેનેજરનું કમિશન જો આપ્યું હોય તો તમારે આ ભાગીદારને નફાની રકમ આપી તો આ રીતે મેનેજરને કમિશન આપવાનો મુદ્દો પેલા દાખલા જે શરૂઆતના 3 શીખ્યા હતા એ કુલ નફાના આધારે હતું જ્યારે અહીંયા એક ભાગીદારને નફાની રકમ આપી એના ઉપરથી બીજા ભાગીદારોને નફાની રકમ શોધી અને આપણે કમિશન આપ્યું છે એટલે મેનેજરને કમિશન આપવાની જે રીત છે એની અંદર બે ટાઈપના દાખલા ધ્યાનમાં લેવાના પહેલે કુલ નફો આપ્યો ને આપણે કમિશન પહેલા 3 દાખલા એ રીતે જોયા જેમાં પહેલો દાખલો જોયો એ હમણાં આપણે માર્ચ 20 પરીક્ષામાં પૂછાયેલો હતો ત્યાર પછી પહેલા 3 પછી જે બીજા બે જોયા જેમાં ટેક્સ્ટનો ત્રીજો જોયો આપણે એટલે હમણાં જો એક્સ્ટ્રા લીધો એની અંદર આપણે શું જોયું કે મેનેજરને કમિશન આપવાનું પણ એક ભાગીદારના નફા ઉપરથી આપવાનું છે બરાબર એટલે આ રીત જેની અંદર બે વસ્તુ આવતી હતી એ આપણે આજે પૂરી કરીએ છીએ કાલે પાછા 5 વાગે જોઈન થઈ જજો બરાબર છે અને સમય કઈ ગયો શું શું છે કાલે પાછા 5 વાગે જોઈન થઈ જજો કંઈ પણ પ્રોબ્લેમ હોય તો પછી મેસેજ કરી દેજો અથવા ટેલિફોન વાત કરી દેજો થેન્ક યુ